હેલો ફ્રેન્ડ્સ, બીસી ફ્રેન્ડ્સ ચેનલમાં આપનું સ્વાગત છે. વિઘ્નહર્તા દુંદાળા ગણપતિ બાપ્પાના આ તહેવાર દરમિયાન જ્યારે બાપ્પા પોતે આપણા ઘરે પધારે છે ત્યારે શુભ પ્રસંગમાં હંમેશા પ્રથમ સ્મરણ જેનું કરીએ છીએ તેમને રીઝવવા માટે, તેમનું આતિથ્ય કરવા માટે આપણે તેમના પ્રિય મોદક અવનવી રીતે બનાવીને તેમને ભોગ ધરાવીએ છીએ. તો આજે તેવા જ એક સ્પેશિયલ સુગર ફ્રી ડ્રાયફ્રૂટ્સ એન્ડ નટ્સ મોદકની રેસીપી હું આપની સાથે શેર કરું છું. આપને ખૂબ જ પસંદ આવશે. આને બનાવવી ખૂબ જ સરળ છે, વળી હેલ્ધી અને પૌષ્ટિક પણ એટલા જ બને છે. એટલે જો એમને પણ તમારે બનાવવા હોય તો બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, બીઝી ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે. અહીં મેં અગાઉ ચોકો મોદક તેમજ નાળિયેર મોદકની રેસીપી ચેનલ પર આપી દીધી છે. તેને પણ તમે જોઈ શકો છો અને તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપી દઈશું. આ મોદક બનાવવા માટે અહીં મેં ડ્રાયફ્રૂટ્સ અને નટ્સ લીધા છે. તમે તમારી પસંદગી અનુસાર તેને વધુ કે ઓછા પસંદ કરી શકો છો. બદામ, કાજુ, પિસ્તા, દ્રાક્ષ તેમજ ખજૂર, અંજીર, અખરોટ, જલદારુ તેમજ મોળી શેકેલી સિંગ લીધી છે, જેના ફોતરા મેં કાઢી લીધા છે. સાથે જ ખસખસ, ઇલાયચી, જાયફળ પાવડર અને કેસરના થોડા તાંતણા લઈ લઈશું. સૌથી પહેલાં તો ખજૂર, અંજીર અને જલદારુને સાફ પાણીથી ધોઈ દઈશું. તેના નાના નાના પીસીસ તૈયાર કરી દઈશું. ખજૂર જે એકદમ સોફ્ટ આવે છે એનો અહીં મેં ઉપયોગ કર્યો છે. આને આપણે ઝીણા સમારી લેવાના છે. એક પેનમાં 1 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં પહેલા બદામને સ્લો ફ્લેમ પર ફ્રાય કરી દઈશું. એ થોડી શેકાઈ જાય એટલે તેમાં કાજુ ઉમેરીશું. સાથે સાથે અખરોટ અને પિસ્તા પણ ઉમેરીશું. શેકેલી શીંગ ઉમેરી દઈશું અને છેલ્લે દ્રાક્ષ ઉમેરી ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. બધા જ નટ્સ આપણે બિલકુલ સ્લો ફ્લેમ પર જ સાંતળવાના છે, જેનાથી તેમાં રહેલો ભેજ હશે તે પણ દૂર થઈ જશે. સ્વાદમાં મીઠાશ તેમજ એકદમ ક્રિસ્પીનેસ આવશે. લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય આ નટ્સને સાંતળતા થશે. તેને અલગથી કાઢી થાળીમાં ઠંડા થવા માટે રાખી દઈશું. એ જ પેનમાં ફરીથી 1 ચમચી જેટલું ઘી લઈશું અને ઝીણા સમારેલા ખજૂર, અંજીર અને જલદારુને ધીમા ગેસ પર સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તેને પણ સોફ્ટ થાય એટલે ગેસ બંધ કરી ઠંડા થવા દઈશું. સાંતળેલા નટ્સ ઠંડા થઈ ગયા છે. તેને મિક્સચર જારમાં લઈ ક્રશ કરી લઈશું. આપણે તેનો ફાઇન પાવડર નહીં બનાવીએ. વચ્ચે જો થોડા ક્રન્ચી હશે તો ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે, એટલે તે પ્રમાણે ક્રશ કરીશું. ઘીમાં સાંતળેલ ખજૂર, અંજીર અને જલદારુને પણ મિક્સચર જારમાં પીસી દઈશું. વચ્ચે એક વખત ચમચીથી હલાવી ફરી પીસતા એ એકદમ સરસ રીતે પીસાઈ જશે. એ પેનમાં ફરીથી 1 ચમચી ઘી લઈશું. તેમાં થોડોક ઝીણો સમારેલો ગોળ એડ કરી દઈશું અને તેને મેલ્ટ કરી દઈશું. તેનો વધુ સમય પાયો ન થાય તે વાતનું ખાસ ધ્યાન રાખીશું. ગોળ ઘીને માત્ર એકબીજામાં મેલ્ટ થાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. ગોળ ઓગળી જાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર, અંજીરનું મિશ્રણ એડ કરી દઈશું. તેને સરસ રીતે હલાવી દઈશું.
ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તેમાં ઇલાયચી પાવડર, ખસખસ, જાયફળ પાવડર અને કેસરના તાંતણા ઉમેરી તેને સરસ રીતે એકબીજા સાથે મિક્સ કરી દઈશું, જેથી બાઇન્ડિંગ સરસ તૈયાર થઈ શકે. તેને અલગથી પ્લેટમાં કાઢી દઈશું અને હાથેથી અડકી શકાય તેવું મિશ્રણ થાય એટલે તેના મોદક બનાવીશું. તેના માટે મોદક મોલ્ડ લઈ તેને ઘીથી ગ્રીસ કરી દઈશું. અને તેમાં બંને સાઈડ આ મિશ્રણને પ્રેસ કરીને ભરી દઈશું. મોલ્ડને બંધ કરી વધારાનું મિશ્રણ કાઢી દઈશું. હળવેથી મોલ્ડને ખોલી તેની વધારાની કિનારી હાથ વડે સરખી કરી દઈશું. એકદમ હેલ્ધી મોદક બનીને રેડી થઈ ગયો છે. બાકીના મોદક પણ આપણે આ જ રીતે તૈયાર કરી દઈશું. આમાં તમારે ટોપરાનું ખમણ પણ ઉમેરવું હોય તો તેને પણ ઘીમાં શેકીને ઉમેરી શકો છો. અહીં મારે નટ્સ વધુ હતા એટલે બાઇન્ડિંગ માટે ઘી ગોળ ઉમેર્યા છે. જો તમારે નટ્સનું પ્રમાણ ઓછું રાખવું હોય તો ગોળ ઘી ઉમેર્યા વિના પણ મોદક તૈયાર કરી શકો છો. તમે મોદકના બદલે આના લાડુ પણ બનાવી શકો છો. તો આપ પણ તહેવારના આ દિવસોમાં આને જરૂરથી એક વખત ચોક્કસ બનાવો અને આપના અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખી જણાવો. બધા જ મોદક બનાવીને રેડી કરી દીધા છે. આ જ સ્ટફિંગનો ઉપયોગ કરીને આપણે બીજી રીતે પણ મોદક બનાવીએ. અહીં મેં 1 કપ સોજી, 1 કપ કન્ડેન્સ મિલ્ક અને 1 કપ દૂધ લીધું છે. જો કન્ડેન્સ મિલ્ક અવેલેબલ ન હોય તો તેના બદલે તમે ફક્ત દૂધથી પણ આ મોદક બનાવી શકો છો. 1 કપ સોજી હોય તો તેની સામે તમે 4 કપ દૂધનો ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલાં પેનમાં 2 ટેબલસ્પૂન ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 કપ સોજી ઉમેરીશું. સ્લો ફ્લેમ પર સોજીને ઘીમાં 10 મિનિટ માટે શેકી લઈશું. બીજી બાજુ દૂધને પણ આપણે ગરમ કરીને ઉપયોગમાં લઈશું. તે માટે તેને પણ ગેસ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. સોજી શેકાઈ ગઈ છે અને તેની સુગંધ પણ આવે છે. તેમાં 1 કપ કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. કન્ડેન્સ મિલ્ક ઉમેરવાથી આ મોદકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને 2 મિનિટ માટે તેને હલાવી સોજીમાં મિક્સ કરી દઈશું. મેં કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યો છે એટલે ખાંડની જરૂર નથી. એ ઓલરેડી સ્વીટ જ હોય છે. પણ જો તમે એકલું દૂધ ઉમેરો તો તમારે જરૂર પ્રમાણે સ્વાદ મુજબ ખાંડ ઉમેરવી. તેમાં હવે ગરમ કરેલું દૂધ ઉમેરીશું અને મિશ્રણને હલાવતા રહીશું. જો સ્ટફિંગ થોડું ઘાટું વધારે જણાય તો આપણે તેમાં બીજું દૂધ પણ થોડુંક ઉમેરી દઈશું. બધું દૂધ ધીમે ધીમે એબ્સોર્બ થઈ જશે. બધું દૂધ એબ્સોર્બ થઈ ગયું છે. આપણે તેમાં 2 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. 1/2 ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરીશું. એનાથી મોદકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને મિશ્રણને થોડીવાર માટે ઠંડુ કરવા મૂકી દઈશું, જેથી તેના મોદક આપણે સરળતાથી બનાવી શકીએ. આ રીતે હાથમાં લેવાથી આ ગોળી સરસ રીતે વળી જાય છે, એટલે કે આ રેડી છે. આ એ જ સ્ટફિંગ છે જેમાંથી આપણે ડ્રાય ફ્રૂટ્સ મોદક બનાવ્યા હતા. અહીં મેં વધુ સ્ટફિંગ રેડી કર્યું છે. તમે તમારા જોઈતા પ્રમાણમાં બનાવી શકો છો. બંને
મિશ્રણ બનીને તૈયાર થઈ ગયા છે. બજારમાં રેડીમેડ મોદક મોલ્ડ મળી જાય છે. તેમાં બહારના લેયર માટે સોજીમાંથી તૈયાર કરેલ મિશ્રણ દબાવીને ભરી દઈશું. અને વચ્ચેના ભાગમાં સ્ટફિંગ ભરવા માટે ખાલી જગ્યા રાખીશું. વચ્ચેના ભાગમાં ડ્રાયફ્રૂટ્સમાંથી તૈયાર કરેલ સ્ટફિંગ ભરી દઈશું. ઉપરની જગ્યાએ ફરીથી સોજીનું મિશ્રણ ભરી રેડી કરી દઈશું. મોદક મોલ્ડને હળવેથી ખોલી દઈશું. ઉપસેલી કિનારીને હાથથી દબાવી દઈશું. ખૂબ જ ટેસ્ટી મોદક બનીને તૈયાર છે. બાકીના મોદક પણ આપણે સેમ મેથડથી તૈયાર કરી દઈશું. મોલ્ડમાં આપણે જ્યારે પણ ફિલિંગ કરીએ ત્યારે થોડું દબાવીને ભરવું, જેથી તેનો પ્રોપર શેપ આવે. બધા જ મોદક આપણે આ રીતે બનાવીને તૈયાર કરી દઈશું. બધા મોદક આપણા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવા સોજી મોદક તમે પણ ચોક્કસથી બનાવો અને તમારા અનુભવ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવો. તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. થેન્ક યુ.